શાક ભાજી ખજૂર બબુ પોચા, શાક ભાજી. હેલો મિત્રો, તો ફરીથી વહેલી સવારે જો આવી ગયા ખેતરે. જો કે આજે પણ વાતાવરણ વરસાદનું કરો, અમે વરસાદથી કંટાળી જઈએ બરાબરના. જો કે ના આવે તો સારું, કારણ કે ખેતર જ વરાપતો નહીં. જો અમારામાં ઝાડ વાવવાની હોય પણ અમે કઈ વરાપ થાય, હજી તો કોઈ વરાપ થાય એવું લાગતું નહીં. હજી ખેતર બી એનું ગાળા જેવું, કારણ કે કાલ નહીં પ્રમ દિવસ વરસાદ આવ્યો. હજી આ જો વાદળો તો કરે જ છે, અમે ક્યારે બંધ થાય તાણે વાવેતર થાય આમાં. એટલે જો વરાપ આલે તો સારું હોય, ને તો પછી ઝાર વાવી હે ને. જો વરસાદ ના આવે તો 4-5 દિવસે કમ્પ્લીટ, 5-6 દિવસે વરાપ થઈ જાય. પણ અમે થોડી વાર તડકો કાઢ્યો અત્યારે વહેલી સવારે, અને પાછું વાદળશાહી વાતાવરણ કરી દીધું. તે અમે જે કરે ખરું, જો કે અમારા ઓમાં વાવવાની, આ નંબરમાં ઝાર વાવવાની હે, અને આમાં પણ ઝાર વાવવાની હે બાજુમાં. તો અમે વરાપની વાટ જોઈ રહીએ. વરાપ નહીં થતી શું કરવાનું? કઈ થાય એનો ટાઈમ આ જતા રહી જાય. પણ નામ થારું કંટાળ્યા વનાજી કાલ થી તને એવું પણ તારી બેજી જાર્યો નેરંડા ને બધું કઈ વાબબાન પડ્યું મગો. હું કરી સારી વાટીઓ આ ઘરનો જેવું બાજ ફરવા મોકલ્યો તે અમારા જવા ચાર વાટવાનો વારો અમારા આવ્યો. સારું કર્યું તે કીધું ચાર વાટતા આવીએ ને જોતા આવીએ બધા. ના હજી અઠવાડિયું ચાલશે પછી શેઢા ચાલુ. ચોકડી નહી પંદર ઉતારી ગયા મશીન ચાલુ કરી ને એ દાળ તમારા પવન ખેતરે ઉતારે. બરોબર અમરો ભાઈ કર્યું પીલબાદ છે. ના કૂદકા માર નહી તને કેડવા આવતા. ના પણ આમ ખેતરમાં મજા આવો ભાઈ. ના એ તો રાતી કઈડ્યો, અત્યારે ના કઈડ્યો. રાતી તો દોહાન રાતી કઈડતા જોરદાર એવું વાયરો હોય એટલે ઓછા કહ્યું. હે એવું ચોમાનું તાણે એવું બધું રહેવાનું ભાઈ ને, એની મોટી તકલીફો ક્ષેત્રોમાં.
વગડો કેટલી બોરી અગિયાર બોરી કેટલો ભાવ હજાર રૂપિયા તો કોઈ નાખે હજાર રૂપિયા કોઈ હજાર રૂપિયામાં તો શું લેવાનું વડિયાળી નો તો 2500 એટલો ભાવ હોય ને 2000 ઉપર હોય તો આપણો પાલવો તો ખેડૂત નું પાલવો તે અમુક શું વાપવાનું વડિયાળી વાપવાની આશા કે નહીં વાપી નહીં વાપી સાવ વાપવાનું વડિયાળી નહીં વાપી તમાકુ નું વિચારે એવું એટલે આપડે ચાર વાઢવાની અને આજ ચાર માં તો શેઠો વાઢવાનો કારણ કે આજ વરસાદ આવ્યો નહી અને વાતાવરણ બહુ મસ્ત એટલે ખેતર માંથી ચાર વાઢવાની આજે તો આ પડતર વાઢવાનો શેઠો જો તો બે ટોપો તો કરીને ટ્રેક્ટરમાં મેલી દીધો અમે એક વાટવાનું તો ઝડપથી કરી દઈએ અને પછી જઈએ કે કારણ કે આજે છીએ એકલા એટલે થોડી ઝડપ કરવી પડશે માટે ફટાફટ વાટી દઈએ એટલે હવે પાછું ખેતર નું કામકાજ હજી તો ધૂણો કરવો પણ પેલા ગોક મહારાજ ના દર્શન કરીએ હા તમે ધૂણો કર્યો ઇનભાઈ હા ચાલ એ મૂક્યું મારે ધૂણો કરવો ઓયડીમાં સારું તમને દેખાય તો કમેન્ટમાં જય ગોગા ચોક્કસ થી લખજો જો એમનું કમ્પ્લીટ ફેન બેન બધું કમ્પ્લીટ આવવા દો Mm-hmm.
જાય ગોગા માં બાપા ધણી જા તમ પ્રસાદ ખાઈએ સાકર છો પિયડો છો ગોગા મહારાજની પ્રસાદી સ્વજવેળાનું વાતાવરણ અમારી વાડીનું જોકે આ બાજુ કરેણા અને આ બાજુ સ દાડમ જો દાડમનો પણ ફૂલ આવ્યો અને ફળ પણ આવી ગયો જો આ દાડમ તો અમારે દરેક મહેલામાં દરેક જણાને ભેંસો ખેતરે વાળીએ જ હોય દરેક પોતપોતાની વાડીઓ જોકે આ અમારી વાડી જો પછી બીજો પણ તમને બતાવું અમારે મહેલાનો જે અહીંયા ગાયો ભેંસો દરેક પોતપોતાના ઠાયરા જ હોય એક અહીંયા ઠાયરો બીજો એથી થોડો આગળ જો એક આ પણ ઠાયરો પછી એથી થોડો એક આગળ જો એક એ પણ ઠાયરો અને એક આપણ તો અમારા આખા મહેલામાં દરેક જણા ખેતરમાં જ પોતપોતાની ભેંસો બધું પોતપોતાની વાળીએ તો જો અત્યારે દરેકના ત્યાં ધુવાળા થાય કારણ કે મચ્છરોનો મોટો ત્રાસ ચોમાસાની અંદર ભેંસો દોતી વખતે હેરાન કર્યો તો માટે અમે પણ થોડો લીંબડો અને આપણો પેલી કપૂરની ગોટી જે આપણો હવનમાં વપરાય કપૂર એની બે ગોટીઓ અને થોડો લીંબડો નાખીને ધુવાળો કરીએ જેથી કરીને એની મેઘથી આવે નહીં મચ્છર માટે ઝડપથી અમે પણ થોડો ધૂણો કરી અને ભેંસો ધોવા બેસીએ તો મળીશું ફરીથી નવા વ્લોગમાં ત્યાં સુધી બધાને જય માતાજી.